ફોર કેજી ટુ પીજીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રેખા ઠક્કર. ડિવોર્સ એટલે છૂટાછેડા કેટલી હદે યોગ્ય, આ વિષય પર આજના વિડીયોમાં ચર્ચા કરશું. મારી સાથે ચર્ચા માટે માનસશાસ્ત્રના નિષ્ણાંત શ્રીમતી મનીષાબેન ઠક્કર છે. મનીષાબેન, કેરિંગ ફોર કેજી ટુ પીજીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મનીષાબેન ઠક્કર કાઉન્સેલર, ઇમેજ કન્સલ્ટન્ટ અને લાઈફ કોચ. એમણે અત્યાર સુધી 95,000 લોકોને ટ્રેન કર્યા છે. મનીષાબેન, આજકાલ સમાજમાં એક સળગતો પ્રશ્ન કહી શકું, અને એ છે છૂટાછેડા, ડિવોર્સ. તો આ ડિવોર્સ લેવા કે છૂટાછેડા લેવા એ તમારા મતે કેટલી હદે એ યોગ્ય છે? તમે શું માનો છો? Okay. Yes, the topic is divorce. અને એના માટે તમને અગર એકદમ શોર્ટમાં કહું, કે એવરીથિંગ ઇઝ ઓકે ઇન લાઈફ, બટ બીંગ અનહેપી ઇઝ નોટ ઓકે. રાઈટ. હેરાન થવું એ ઓકે નથી. બાકી તમે લાઈફમાં કાંઈ બી કરો એ બધું ઓકે છે. કારણ કે તમારી જે 60 વર્ષની લગ્નની લાઈફ છે, લગ્ન જીવન છે, એ એકબીજાને ડોમિનેટ કરવા, દાદાગીરી કરવા, હેરાન કરવાની નથી. તમે સાથે રહીને ખુશ રહી શકો, પ્રેમ કરી શકો, રિસ્પેક્ટ કરી શકો તો સાથે રહેવું જોઈએ. નહીંતર પછી તમે અલગ થઈ જાઓ તો બી ચાલે. કારણ કે એકવાર લગ્ન કર્યા છે એનો મતલબ એમ નથી કે હેરાન થવું અને 60 વર્ષ સુધી ખેંચાવું. હવે કેસ ટુ કેસ પર ડિપેન્ડ કરે છે. સૌથી પહેલાં તો હું કહું કે જેને બાળકો છે એ લોકોએ બહુ જ ધ્યાન રાખવું જોઈએ. કારણ કે બાળકના મગજ ઉપર ઘણી ખરાબ અસર પડી શકે છે. ઘણા બધા લોકોને લગ્ન પરથી વિશ્વાસ ઉઠી જાય છે, છોકરાઓને. એ લોકો અગર તમારી સાથે બી રહે છે અને તમે લોકો અગર વિચાર કરતા હોવ ડિવોર્સ લેવાનું અને રોજ ઝઘડા કરતા હોવ તો બી એ લોકોનો લગ્ન પરથી વિશ્વાસ ઉઠી જાય છે. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે યુ વર્ક ઓન યોર મેરેજ. ઘણા ટાઈમ પછી, એક 3-4 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ પછી લગ્નને ચલાવવા પડે છે. મોસ્ટ ઓફ ધ કેસીસમાં લગ્ન એવી રીતે ચાલતા નથી જેવી રીતે પહેલાં ચાલતા હતા. કારણ કે સારો સમય માણી લીધા પછી, ઘણી બધી જવાબદારીઓ વધવા પછી ઘણા બધા એક્સપેક્ટેશન્સ વધી જાય છે ને જે પૂરા નથી થતા, જેના લીધે બહુ જ પ્રોબ્લેમ થઈ જાય છે. અમે લોકો ડેફિનેટલી એનરિચ યોર મેરેજનો એક વિડીયો લઈ આવશું ફ્યુચરમાં કે લગ્ન જીવનને સુધારવું કેવી રીતે. પણ અગર બહુ જ ટોક્સિક થઈ ગયું છે, બહુ જ ખરાબ થઈ ગયું છે, તો તમે પ્લીઝ બેઉ જણા સાથે બેસીને એકબીજા સાથે વાત કરો. બને ત્યાં સુધી લગ્નને બચાવવાનો પ્રયત્ન કરો. અને એના પછી તમે કાઉન્સિલર પાસે જાઓ કે ક્યાં તકલીફ છે, ક્યાં પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમનો રૂટ કોઝ ગોતીને એ પ્રોબ્લેમને સોલ્વ કરો. કારણ કે બાળકો પર ખરાબ અસર થઈ શકે છે. અને અગર રસ્તો નથી, એ રિલેશનશિપમાં બહુ તકલીફ આવી ગઈ છે ને બહુ જ ખરાબ થઈ ગયો છે ને એકબીજાને એક છતના નીચે તમે બરદાશ્ત નથી કરી શકતા, તો પછી ડેફિનેટલી અલગ થઈ જવું એક સારો સોલ્યુશન છે. કારણ કે છોકરાઓની સામે ઝઘડવું કે છોકરાઓ સામે રોજ દુઃખી રહેવું એના કરતાં અલગ થઈ જવું ઇઝ ગુડ. પણ એક જણની કસ્ટડી લે અને છોકરાઓને કોર્ટમાં બોલાવે અને એ બધો સ્ટ્રેસ થ્રુ છોકરાઓ ન જાય તો બેટર. એ બધું આપસમાં સુલઝાવવાનું. કારણ કે ડિવોર્સ માણસોના થાય છે, કપલ્સના થાય છે, પેરેન્ટ્સના નથી થતા. એઝ અ પેરેન્ટ્સ મીટિંગ હોય કે કોઈ બી રોલ હોય, એઝ અ પેરેન્ટ યુ શુડ બી ટુગેધર ઓલવેઝ. દેટ ઇઝ સમથિંગ દેટ યુ શુડ બી કેરફુલ ઓફ. અને મેં એટલા બધા કેસીસ જોયા છે જ્યાં હસબન્ડ વાઈફને બહુ જ મારે છે કે એના એક નહીં ને 4 અફેર્સ હોય છે અને એ વાઈફને જરા બી સારી રીતે ટ્રીટ નથી કરતો કે પૈસા નથી કમાતો. વાઈફ ઘર ચલાવે છે, એ ઘરે બેસીને વાઈફ પાસેથી 1,000, 2-5 હજાર એવી રીતે પૈસા માંગીને લઈ જાય છે. છોકરાઓનું ધ્યાન નથી રાખતો. આ બધા કેસમાં જ્યારે એ વ્યક્તિ ચેન્જ નથી થઈ શકતી તો એ વ્યક્તિ સાથે રહીને મતલબ નથી. અને ઘણી બધી વસ્તુઓમાં એ વસ્તુ ફિમેલ બી કરે છે કે પોતાની કોઈ બી જવાબદારીઓ નથી નિભાવતી, કે પૈસા બધા ઉડાડી નાખે છે, કે કોઈ બી સમજણથી કામ નથી લેતી, કે કોઈ બી કે ઘણું બધું હોય છે, ચીટિંગ્સ હોય છે, બહુ બધી વસ્તુઓ હોય છે.
તો આ બધી વસ્તુઓમાં એકબીજાને દુઃખ પહોંચાડવા કરતાં, માનસિક ટોર્ચર રોજ દેવા કરતાં એકદમ જ હાલત લોકોની ખરાબ થઈ જતી હોય છે. ઘણા બધી વાર માણસો સુસાઇડ કરી લે છે. આ હદ સુધી જ્યારે વાત વધી જાય છે ત્યાં સુધી વધવા ન દેવી, કારણ કે ધીસ ઇઝ ઓનલી વન લાઈફ અને તમને હક છે કે તમે 60 વર્ષ ખુશ રહ્યો તમારા લગ્ન પછીના, 50, 60 વોટેવર તમારી જેટલી બી લાઈફ છે. અગેન આઈ વિલ સે, બધી જ વસ્તુ બરાબર છે, દુઃખી રહેવું બરાબર નથી. ઇટ ઇઝ ઓકે કે ડિવોર્સ લઈએ, ઇટ ઇઝ ઓકે ઘણા બધા લોકો લગ્ન નથી કરતા, ઇટ ઇઝ ઓકે કે ઘણા બધા લોકો લિવ ઇન રિલેશનશિપમાં રહે છે, ઇટ ઇઝ ઓકે કે લોકો 5 છોકરાઓ કરે છે, ઇટ ઇઝ ઓકે કે લોકો છોકરાઓ નથી કરતા. બધી જ વસ્તુઓ ઓકે છે. અને સમાજને મારે ખાલી એક વસ્તુ કહેવી છે કે આપણે બીજાની લાઈફમાં બહુ ઇન્ટરેસ્ટ લઈએ છીએ, પંચાત કરીએ છીએ, કમેન્ટ્સ કરીએ છીએ, જજ કરીએ છીએ. અગર કોઈ ડિવોર્સ લે છે તેની વાતો કરીએ છીએ. પ્લીઝ આ બધું બંધ કરી નાખો. જે વ્યક્તિ પર જે વસ્તુ વીતે છે એના પર શું વીત્યું હશે, કયા હદ સુધી એને તકલીફ થઈ હશે, પછી એને ડિવોર્સ કરવાનું નિર્ણય લીધું હશે. એણે જે બી નિર્ણય લીધું એ એની જિંદગી છે. આપણે લોકો 4 દિવસ વાતો કરીને એ વાતને વગોવીએ છીએ અને એ વાતો આપણે જે રીતે આમ જાણે કંઈ બહુ અલગ વસ્તુ કરી નાખી એવી રીતે આપણે કરીએ છીએ. એવું ન કરવું જોઈએ. ઇન્ડિયામાં બહુ જ મોટો પ્રોબ્લેમ છે આ, પણ ફોરેન કન્ટ્રીઝમાં બધા એક જ વસ્તુ અને બહુ પ્રેક્ટિકલ અને સ્પિરિચ્યુઅલ હોય છે કે તમે ખુશ રહ્યો બસ. અને એ લોકો કાઉન્સિલર્સ પાસે બી જાય છે. ઇન્ડિયામાં એવું બધું નથી કહેતા, લાઈક કાઉન્સિલર્સ પાસે શું કામ જવાનું, વાત બહાર પડી જાય, પોતે હેરાન થયા કરે, પોતે તકલીફમાં હોય. દે આર વેરી પ્રેક્ટિકલ. તકલીફ છે, વર્ક ઇટ આઉટ, ગો ટુ અ કાઉન્સિલર. કામ નથી થઈ રહ્યું, સેપરેટ. આપણે લોકો અહીંયા હેરાન થઈએ છીએ, સમાજ શું વિચારીએ છીએ એ વિચારીએ છીએ. આપણે પોતે આપણા ખુશી ઉપર કામ નથી કરતા. એ બધી જ વસ્તુઓ રોંગ છે. અગેન આઈ વુડ સ્પેસિફાઈ, એવરીથિંગ ઇઝ રાઇટ એક્સેપ્ટ બિંગ અનહેપી. અને બાળકોના મગજ ઉપર અસર ન પડે એના માટે તમે લગ્નને બચાવો, અને બચાવ્યા પછી બી માણો, અને માણી બી ન શકો તો રિસ્પેક્ટથી રિલેશનશિપમાં રાખો. અને એવું બી હોય છે કે એ લોકો સાથે રહીને બી એઝ ફ્રેન્ડ્સ રહી શકે છે, કે પોતાની લાઈફ એકબીજાના અપેક્ષા વગર જીવી શકે છે. એ બી એક વચ્ચેનો રસ્તો છે. એ રસ્તાથી બી તમે તમારી લાઈફ નિભાવી શકો છો, જ્યાં બાળકના મગજ પર અસર ન થાય. તમે ડિવોર્સ લેશો તો બી બાળકના મગજ પર અસર થશે, સાથે રહીને ઝઘડશો તો બી બાળકના મગજ પર અસર થશે. એ કરતાં તમે એક બેસ્ટ રસ્તો વિચારો, પોતે વિચારો કે તમે કયા સ્ટેજ ઉપર છો. કારણ કે ઘણી બધી વસ્તુઓમાં, નાની વસ્તુમાં ડિવોર્સ લેવાની વાત થાય છે, ઘણા બધામાં બહુ મોટું થઈ જાય છે તો બી લોકો સહન કરે છે અને ડિવોર્સ નથી લેતા. તો અગેન આઈ વુડ સે, બી હેપી વોટ એવર યોર ડિસિઝન ઇઝ, એન્ડ મેક શ્યોર કે તમે એના પર કામ કરો. મેક શ્યોર કે તમે ખુશ રહેવા પર કામ કરો, લગ્નને સુધારવા પર કામ કરો, અને તમારા લગ્નને બેટર કરી શકો કે ડિવોર્સ સુધી સ્ટેજ જ ના આવે. તો એના માટે બી તમે જરૂર કામ કરો. એની ટિપ્સ અમે તમને ડેફિનેટલી આપશું. સો ઇટ ઇઝ એબ્સોલ્યુટલી યોર પર્સનલ કોલ, બટ મેક શ્યોર દેટ વોટ એવર ડિસિઝન યુ ટેક, યુ હેવ ટુ સ્ટે હેપી. થેન્ક યુ સો મચ. એગ્રી વિથ યુ કે પતિ અને પત્નીએ બને ત્યાં સુધી ઘર બચાવવાનો પૂરો પ્રયત્ન કરવો જોઈએ, પણ જ્યારે એક લિમિટમાં, જ્યારે એ લિમિટ ક્રોસ થઈ ગઈ અને હવે બંને દુઃખી છે, તો દુઃખી થવા માટે જીવન નથી મળ્યું. એ પછી સિચ્યુએશન પ્રમાણે નક્કી કરવું જ જોઈએ. સાચી વાત છે ને? પ્રયત્નો કરો, બચાવો લગ્નને. ઘણા રસ્તા છે. સારા સેશન સાંભળો, કપલ્સે કઈ રીતે રહેવું જોઈએ એ સાંભળો, જે અમે લઈ આવીએ છીએ તમારા માટે. લગન બચાવીશ નહીં, લગન સુધારીશ. વેરી ગુડ. અને થેન્ક યુ વેરી મચ. મારી ચેનલના વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો, જેથી બીજા વાલી અને વિદ્યાર્થીઓને પણ એનો લાભ મળી શકે. બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી મારો વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચાડી શકો. મારી ચેનલને લગતા કોઈ ફીડબેક હોય તો તમે કમેન્ટ કરીને જરૂર જણાવો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય જિનેન્દ્ર.